ના તો તે અંડરવર્લ્ડ ડોનની ગેંગનો સાગરિત છે કે ના કોઈ ગુનેગાર. તેમ છતાં તેણે ગુજરાતના એક પૂર્વ મંત્રીની રાતોની ઊંઘ હરામ કરી નાખી. મોબાઈલ પર ફોન કોલ કરી અને મેસેજીસ કરીને એક પૂર્વ મંત્રી પાસે માંગી લાખોની ખંડણી. પરંતુ ગુજરાતથી મુંબઈ સુધી પોલીસની નજર શું દોડી કે તે શાતિર ખેલાડી પોલીસના હાથ લાગી ગયો અને તેના કારનામાનો ભાંડો ફૂટી ગયો. ડોનના સાગરિતનો ફોન કોલ, પૂર્વ મંત્રીનો છૂટ્યો પરસેવો, ઉડી ગઈ રાતોની ઊંઘ, છીનવાઈ ગયું સુખચેન. ડોનના સાગરિતની નજર પૂર્વ મંત્રી જયંતિભાઈ પર. જયંતિભાઈના રાતોની ઊંઘ ઉડી ગઈ જ્યારે તેમના મોબાઈલ ફોન પર એક નનામો ફોન કોલ આવ્યો અને તે ફોન કોલે ના ફક્ત જયંતિભાઈ પરંતુ તેમના પરિવારજનોને પણ હેરાન પરેશાન કરી દીધા. જયંતિભાઈ ઘરે હતા ત્યારે સવારના 11:56 તેમના મોબાઈલ પર એક ફોન કોલ આવ્યો. નનામો નંબર હોવા છતાં જયંતિભાઈએ ફોન રિસીવ કર્યો અને જે નહોતું વિચાર્યું તે જયંતિભાઈને ફોન પર સાંભળવા મળ્યું. હેલો, કોણ? મેં રવિ ગુજરી કા આદમી બોલ રહા હું. મેરા નામ અર્જુન હૈ. ભાઈ ને થોડા ચંદા મંગાયા હૈ, ઇસલિયે તું હમે 5 લાખ કા ચંદા દેગા, સમજા? કે ત્યાં જ જયંતિભાઈ ના હોશ ઉડી ગયા. તુરંત તેઓએ ખંડણી માટે સાંભળેલો શબ્દ તેમના કાને અથડાતા જ તેમનું દિલ જોરશોરથી ધબકવા લાગ્યું અને તેઓએ સામેથી ફોન કટ કરી નાખ્યો. જો કે પ્રથમ દ્રષ્ટિએ કોઈ મજાક કરી રહ્યું હોવાનું તેઓ અનુમાન લગાવી રહ્યા હતા, પરંતુ તે મજાક નહોતો. જયંતિભાઈએ ફોન કટ કર્યા બાદ તેમણે આ વાતની જાણ પરિવારજનોને ન કરી, પરંતુ મનોમન તેઓ ગંભીર ચિંતામાં જરૂર ડૂબી ગયા. જો કે ફરીથી થોડા સમય બાદ ખંડણીનો ફોન આવતા જ જયંતિભાઈ જરૂરથી વિચલિત થઈ ગયા. ડોનના સાગરિતનો ફોન, મંગાઈ 5 લાખની ખંડણી. જયંતિભાઈએ આખા મામલાને નજરઅંદાજ કર્યો અને કોઈ ટીખળખોરની વૃત્તિ માની બેઠા, પરંતુ સતત ખંડણી માટે આવતા ફોને જયંતિભાઈને હેરાન કરી દીધા. પરિવારજનો પણ તેમનું વર્તન જોઈ દ્વિધામાં પડ્યા અને જ્યારે વાત પૂછવામાં આવી તો તેમણે ખંડણી માટે નનામો ફોન આવ્યો હોવાની વાત કરી અને તે ફોન અન્ય કોઈ નહીં પરંતુ રવિ પૂજારીના સાગરિતનો ફોન કોલ આવ્યો હોવાનું જણાવ્યું. મહત્વનું છે કે અગાઉ પણ ગુજરાતમાં બની ચૂકેલા 2-4 કિસ્સામાં રવિ પૂજારીએ પોતાના માણસો રાખીને ખંડણી અને હત્યા જેવી વારદાતોને અંજામ આપી ચૂક્યો છે. તે જોતા જયંતિ કાવડિયા સહિત પરિવાર પણ હેરાન પરેશાન થઈ ગયો અને તુરંત તેઓએ આ મામલે પોલીસની મદદ લીધી. તો પોલીસે પણ આખા મામલાને ગંભીરતાથી લેતા SPના નિર્દેશથી જયંતિભાઈના ઘરે પહોંચી LCBની ટીમ દ્વારા ડોનના સાગરિતને ફોન કોલ કરવા જણાવ્યું. તો સામે જયંતિભાઈએ જે નંબર પરથી રવિ પૂજારીના સાગરિતને ફોન કોલ કર્યો હતો તે નંબર પર ફોન કર્યો અને 5 લાખની ખંડણી માંગવાની વાત કરી, નહીતર જોઈ લેવા જેવું કહ્યું હતું. આ શબ્દો સાંભળી જયંતિભાઈ તો ચિંતામાં ગરકાવ થઈ ગયા, પરંતુ LCBની ટીમે આખી વારદાતની જાણ SPને કરતા ટેકનિકલ સર્વેલન્સ ટીમની મદદ લેવાઈ અને ખંડણીખોર એવા અર્જુનનો ફોન જે નંબર પરથી આવ્યો હતો તે નંબર ટ્રેસ કરવામાં આવ્યો. એક તરફ પોલીસ પોતાનું કામ કરી રહી હતી, બીજી તરફ ખંડણીખોર અર્જુનના ફોન 17 મેના રોજ બીજા દિવસે પણ આવવા લાગ્યા. એની હાજરીમાં જ મને એને ફોન કરાવી અને વાત થઈ અને એ પણ સમજી શકાય કે એવી ભાષામાં વાત થતી હતી. જે ખંડણીખોરે જયંતિભાઈ કવાડિયાનું જીવવું હરામ કરી નાખ્યું તે ખંડણીખોરનો ફોન નંબર ટ્રેસ કરતા ખંડણીખોર મહારાષ્ટ્રમાં હોવાનું જાણવા મળ્યું. રાતોરાત LCBની ટીમ તાત્કાલિક મહારાષ્ટ્ર તરફ રવાના કરવામાં આવી અને મહારાષ્ટ્રના ખંડણી વિરોધી દળની મદદ લેવાઈ કે ખંડણી વિરોધી દળની ટીમ પણ મહારાષ્ટ્રમાં એક્ટિવ થઈ ગઈ અને LCB સહિત ખંડણી વિરોધી દળની ટીમે કુનેહપૂર્વકની કામગીરી હાથ ધરી અને એ વ્યક્તિ સુધી જઈ પહોંચી જેણે પૂર્વ મંત્રી જયંતિ કવાડિયાનું જીવવું હરામ કરી નાખ્યું હતું. આશીષ કુમાર રામ નરેશ શર્મા, ઉંમર 25 વર્ષ, વ્યવસાય ફિલ્મ ક્ષેત્રે આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકેનો, રહેવાસી મુંબઈ. હવે તમને સવાલ થતો હશે કે
કે એક તરફ મોરબી એલસીબી અને ખંડણી દળની ટીમ મહારાષ્ટ્રમાં ખંડણીખોરને પકડવા માટે દોડાદોડ કરી રહી છે, ત્યારે મોરબી પોલીસ મુંબઈથી કયા શખ્સને ઝડપીને લાવી હશે અને ફિલ્મ ક્ષેત્રે આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે કામ કરતા આશીષ અને જયંતિભાઈ વચ્ચે શું નાતો હોઈ શકે? તો અમે તમને જણાવી દઈએ કે દેખાવે એકદમ સામાન્ય લાગતા આશીષ કુમાર શર્મા એ વ્યક્તિ છે કે જેની પર આરોપ લાગ્યો છે ગંભીર. આશીષ શર્મા નીકળ્યો અર્જુન, રવિ પૂજારી ગેંગનો સાગરિત નહીં, આસિસ્ટન્ટ ફિલ્મ ડાયરેક્ટર આશીષ શર્મા. જી હા, હવે તમને અંદાજો તો આવી જ ગયો હશે કે પોલીસ જાપ્તામાં જે વ્યક્તિ ઉભો છે તે કોણ છે અને તેને કેમ પોલીસ દબોચી લાવી છે. હકીકતમાં આશીષ મુંબઈનો રહેવાસી છે અને તેણે જ રવિ પૂજારીના નામનો ઉપયોગ કરી મોરબીના માજી ગ્રામીણ વિકાસ મંત્રી જયંતિભાઈ કવાડિયાને 5 લાખની ખંડણી માટે ફોન કોલ અને મેસેજીસ કર્યા હતા. તે આશીષ શર્માને એલસીબી સહિત ખંડણી દળની ટીમે મુંબઈથી દબોચી લીધું છે. આપણા એસપી બંને ની કુનેથી એલસીબી ની ટીમને તાત્કાલિક રાતોરાત રવાના કરવામાં આવી અને મહારાષ્ટ્રની અંદર ખંડણી દળ જે બનાવવામાં આવ્યું છે એ દળની મદદથી આ વ્યક્તિને કાલે ઝડપી લીધો છે. આસિસ્ટન્ટ ડાયરેક્ટર કેમ બન્યો ખંડણીખોર? કેમ સહારો લીધો ડોન રવિ પૂજારીના નામનો? કેમ માંગી 5 લાખની ખંડણી? આ તમામ સવાલોનો જવાબ પોલીસને મળી ગયો જ્યારે આશીષ શર્માની પૂછપરછ કરવામાં આવી. મુંબઈ કહેવાય તો છે સપનાની નગરી. અનેક લોકો પોતાના સપના પૂરા કરવા માટે અહીં આવે છે. આવા અનેક લોકોમાં આશીષ શર્માએ પણ પોતાના સપનાઓને પૂરા કરવા માટે મન બનાવી લીધું હતું. ચમકદમકથી ભરેલી રંગીન દુનિયા, બોલિવૂડમાં એન્ટ્રી મેળવવાના સપના અનેક લોકો જોતા હોય છે. ત્યાં કામ મળી રહે તે માટે અનેક લોકો હવાકિયા મારતા રહે છે. આશીષ શર્માએ પણ બોલિવૂડમાં કામ કરવા માટે અથાગ મહેનત અને પરિશ્રમ કર્યો. આસિસ્ટન્ટ ડાયરેક્ટર સુધા બન્યો, પરંતુ તેણે જે સપનાઓ સેવ્યા હતા, અરમાનો બાંધ્યા હતા, તે કોઈ જ પૂરા થઈ શકતા નહોતા. ના તો આસિસ્ટન્ટ ડાયરેક્ટરગીરી યોગ્ય ચાલતી હતી કે ના નસીબ સાથ આપતું હતું. રૂપિયાની જરૂરિયાતે આશીષ વર્માના દિમાગમાં ફિલ્મી રસ્તો અપનાવવાનો આઈડિયા ઉપજાવ્યો કે તેણે ડોનના નામનો સહારો લીધો અને ડોનના નામે ખંડણી માંગવાના તેના એક વિચારે શોર્ટકટથી રૂપિયા મળશે તેવી ભરપૂર આશા બંધાઈ, જેને અંજામ આપવા માટે તેણે શરૂ કર્યું ઇન્ટરનેટ પર વેબસાઇટ ફંફોસવાનું. એવા વ્યક્તિઓના નામ શોધવાનું ચાલુ કર્યું જેઓની પાસેથી તે સરળતાથી રૂપિયા કઢાવી શકે અને તેની નજર પડી ગુજરાત રાજ્યના માજી ગ્રામીણ વિકાસ મંત્રી જયંતિભાઈ કવાડિયાના નામ પર. સ્વાભાવિક છે કે કોઈ પણ નેતા રાજનેતાઓના ફોન નંબર અને એડ્રેસ વેબસાઇટ પર સરળતાથી મળી જતા હોય છે, જે તકનો ફાયદો આશીષ શર્માએ ઉઠાવ્યો. આશીષ જાણતો હતો કે તે મોરબીમાં રહેતા માજી ગ્રામીણ વિકાસ મંત્રી જયંતિભાઈ કવાડિયાને ફોન કરી રહ્યો છે અને તે એ પણ જાણતો હતો કે ડોનના નામનો સહારો લઈને એક કોલ તેને ખંડણીના રૂપિયા સરળતાથી અપાવી દેશે. 16 મેના રોજ આશીષે મોરબીના જયંતિભાઈ કવાડિયાને રવિ પૂજારીનો સાગરિત અર્જુન બોલે છે તેમ કહી 5 લાખની ખંડણી માંગી અને સતત 2 દિવસ સુધી તે ખંડણી માટે ફોન અને મેસેજીસ કરતો રહ્યો. જો કે આશીષ ભૂલી ચૂક્યો હતો કે તેની પર પોલીસની બાજ નજર પડી ચૂકી છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં મોરબી એલસીબી સહિત ખંડણી વિરોધી દળના હાથ તે લાગી ગયો. પાસે ફોનમાં પોતાની ઓળખ અર્જુન તરીકે આપેલી હતી, પણ તેનું સાચું નામ આશીષ કુમાર શર્મા છે. એ મુંબઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવે છે, સ્ટ્રગલિંગ ડાયરેક્ટર છે અને એણે પૈસાની જરૂરિયાત હોય આ બાબતની કૃતિ આચરી છે. 5 થી 6 કલાકારો પાસે માંગી ચૂક્યું છે ખંડણી. ગુજરાતના માજી મંત્રીને ફોન પર ધમકી આપી રવિ પૂજારી ગેંગના સાગરિત હોવાનું જણાવી ધમકાવનાર આશીષ શર્માને મુંબઈથી દબોચી લેવામાં આવ્યો. પોલીસ તપાસમાં એ વાતનો પણ ઘટસ્ફોટ થયો છે કે આરોપી આશીષ શર્મા એક જ મોડસ ઓપરેન્ડીથી મુંબઈના 5 થી 6 કલાકારોને ફોન કરીને ધમકી આપી ખંડણી માંગ્યાની કબૂલાત કરી ચૂક્યો હોવાની વાત પણ જણાવી. એટલું જ નહીં, રૂપિયા માટે તે ગેંગસ્ટર રવિ પૂજારીનો સાગરિત હોવાનું કહી ધમકીઓ પણ આપતો. આમ શોર્ટકટથી રૂપિયા કમાવવાનો ખેલ મુંબઈના આસિસ્ટન્ટ ડાયરેક્ટર આશીષ શર્માને ભારે પડી ગયો અને તેને રૂપિયા નહીં પરંતુ હવે ગણવા પડી રહ્યા છે જેલના સળિયા. રવિ મોટવાણી સાથે બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી, ક્રાઇમ બ્રાન્ચ, મોરબી. દરરોજ તમારી સમક્ષ કરીશું ગુનેગારોને બેપરદા.
જેથી તમે અપરાધ અને અપરાધીની દરેક ચાલને જાણી શકો અને રાખી શકો પોતાને સુરક્ષિત. હાલ તો આજ માટે આટલું જ. કાલે ફરી થશે મુલાકાત. ત્યાં સુધી રહો સાવધાન, રહો ખબરદાર, રહો સતર્ક, કારણ કે તમારી જિંદગી છે ઘણી જ કિંમતી.